સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બીસીએના સેમેસ્ટર ચારનું પેપર લીક થવા મામલે સત્તાધીશોએ કોઈ જ કાર્યવાહી ન કરતા કોંગ્રેસે ઇનામની જાહેરાત કરી છે. પેપર લીક કરનાર વ્યક્તિનું નામ આપનારને કોંગ્રેસે રોકડા 51,000 આપવાની જાહેરાત કરી છે. મહત્વનું છે કે 10 દિવસ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બીસીએ સેમેસ્ટર ચારનું પેપર લીક થવાની ઘટના સામે આવી હતી. પેપર લીક બાદ યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા પોલીસ કાર્યવાહી કરાઈ ન હોવાનો આરોપ લાગી રહ્યો છે. યુનિવર્સિટીએ ફક્ત કમિટીનું ગઠન કરી તપાસ શરૂ કરતા કોંગ્રેસે યુનિવર્સિટી પર આરોપ લગાવ્યા, જે બાદ કોંગ્રેસે પેપર લીક કરનાર વ્યક્તિને શોધનારને 51,000 ઇનામ આપવાની જાહેરાત કરી છે. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વારંવાર વિવાદમાં રહેતી હોય છે. અત્યારે થોડા દિવસ પહેલા, એટલે કે 10 દિવસ પહેલા, રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએ સેમેસ્ટર 4 ને જે પેપરનું પરીક્ષા છે તે લીક થઈ હતી. આ પેપર લીક થયાના 10 દિવસ વીત્યા છે. હજુ સુધી કોઈ પણ આમાં પોલીસ ફરિયાદ નથી થઈ. કોઈ પણ વ્યક્તિ કોને પેપર લીક કર્યું તેનું નામ સામે નથી આવી રહ્યું. ત્યારે કોંગ્રેસના નેતા નિદતભાઈ બારોટ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ડીન, તેમના દ્વારા એક અત્યારે ઓફર જાહેર કરવામાં આવી છે. સીધા નિદતભાઈ સાથે વાત કરશું. નિદતભાઈ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પેપર લીક થયું અને કઈ રીતે જુઓ છો, અને હવે તમે શું અત્યારે ઓફર જાહેરાત કરી? 10 દિવસ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે વિદ્યાર્થી આગેવાનોએ, અમારા એનએસયુઆઈ પાર્ટી સહિત લોકોએ પુરાવાઓ આપ્યા કે છેલ્લા 4 માંથી 3 પેપર એના પ્રશ્નો વિદ્યાર્થીઓને પરીક્ષા પહેલા સોશિયલ મીડિયામાં આપી દેવામાં આવ્યા હતા. આનો અર્થ એવો થયો કે કોઈ ને કોઈ જગ્યાએથી પેપર લીક થયું છે. યુનિવર્સિટીએ અત્યાર સુધી જ્યારે જ્યારે પેપર લીક થયા ત્યારે પોલીસ ફરિયાદો દાખલ કરી છે. અગાઉ બાબરાની કોલેજનો કેસ હોય કે એની પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાંથી પેપર ફૂટવાની ઉદાહરણ હોય, દર વખતે પોલીસ ફરિયાદ થાય છે, કોઈ ને કોઈ પકડાય છે. આ વખતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વર્તમાન કુલપતિ, વર્તમાન પરીક્ષા નિયામક અને કુલસચિવ કોઈ પ્રકારની ફરિયાદ દાખલ કરતા નથી. જાણે પોતે કોઈ ચોરી કરાવનારને છાવડતા હોય એવું લાગે છે. એટલા માટે અમે લોકોએ એવી જાહેરાત કરી છે કોંગ્રેસ પક્ષે કે વિદ્યાર્થી કોઈ પણ માહિતી જો અમને આપશે તો પોલીસ કમિશનર આગળ જઈ એક પુરાવાઓ અમે રજૂ કરીશું. માહિતી આપનારનું નામ ખાનગી રાખવામાં આવશે અને કોંગ્રેસ પક્ષ એને 51,000 રૂપિયાનું ઇનામ આપવાની છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે રીતે પેપર ફૂટે છે અને વર્તમાન સત્તાધીશો ધૃતરાષ્ટ્રની જેમ શિક્ષણને લૂંટાતી જોઈ રહ્યા છે, એના વિરુદ્ધમાં કોંગ્રેસે કડક હાથે કાર્યવાહી થાય એવી અપેક્ષા રાખી છે. નિતભાઈ, આજે ધૃતરાષ્ટ્રની વાત કરી, આ કોણ છે, તમને લાગી રહ્યું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી? બહુ સ્પષ્ટ વાત છે કે વર્તમાન સત્તાધીશો, કુલપતિ, કુલસચિવ, પરીક્ષા નિયામક ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં છે. એમને ખબર છે કે પેપર ફૂટ્યું છે, એમની પાસે બધા આધાર પુરાવાઓ છે. અમે વોટ્સએપના નંબર પણ આપ્યા છે. ટેકનિકલ સર્વેલન્સમાં 10 મિનિટની અંદર જે પેપર ફોડનાર છે પકડાઈ શકે એમ છે. આમ છતાં એ લોકો નથી મોકલતા પોલીસમાં. એ જ દર્શાવે છે કે એમની ભૂમિકા ધૃતરાષ્ટ્રની છે. 51,000 ઇનામ રાખવા પાછળનું કારણ શું? અમારે વ્યક્તિગત તરીકે પોલીસ કમિશનરમાં જવું હોય તો અમારી પાસે કાયદાકીય રીતે કોઝ ઓફ એક્શન નથી થતું. અમારી પાસે કોઈ આધાર હોય તો એ આધારે અમે પોલીસમાં ફરિયાદ કરી શકીએ. અમને એવી માહિતી મળે ક્યાંકથી કે વિદ્યાર્થીઓ અમને એમ જણાવે કે આ જગ્યાએથી આવી રીતે પેપર ફૂટવાની અમારી પાસે માહિતી છે, એ માહિતી સાથે અમે પોલીસ કમિશનરને જઈ રજૂઆત કરી શકીએ, માટે અમે આ સ્કીમ જાહેર કરી છે. નિદતભાઈ બારોટ અને તેમના કહેવું છે કે જો પેપર લીક કરનારની માહિતી કોઈ આપશે, તેમનું નામ ગુપ્ત રાખવામાં આવશે અને 51,000 નું ઇનામ છે તે કોંગ્રેસ દ્વારા આપવામાં આવશે. અત્યારે રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો જે રીતના વિવાદ સામે આવ્યો છે, અત્યારે કોંગ્રેસે જે રીતના અત્યારે જે સમગ્ર બાબતને લઈને 51,000 નું ઇનામ જાહેર કરતા રાજકારણ છે તે ગરમાયું છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મેળ, વી ટીવી ન્યૂઝ, રાજકોટ.